શું તમે પણ બોલાવો છો રાત્રે નસકોરા કે પછી બીજાના નસકોરાથી તમારી ઊંઘ ઉડી જાય છે? તો આ નસકોરાઓને જરા પણ હળવાશથી ન લેતા. આ એક ગંભીર બીમારીની નિશાની છે. જાણો કેવી રીતે મેળવશો આનાથી છુટકારો. વિશ્વભરમાં 25 થી 30% લોકો એટલે કે દેશનો દર ચોથો વ્યક્તિ આ સમસ્યાથી પીડિત છે. નસકોરા એ માત્ર નાકની સમસ્યા નથી, તે તેની સાથે જોડાયેલા માથું, મોં, દાંત, કાન અને આંખને લગતી બીમારીઓના સંકેત આપે છે. જો તમને પણ નસકોરાની તકલીફ હોય તો રાત્રે સૂતા પહેલા થોડાક એલચીના દાણાને હુંફાળા પાણીમાં ભેળવીને પીવો. સીધા ઊંઘવાનું ટાળો. રાત્રે વધારે નસકોરા બોલવા એ OSA ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપ્નિયા નામની બીમારીના લક્ષણો છે, જેને કંટ્રોલમાં કરવા માટે એક મેદસ્વીતા એટલે વજન ઘટાડવું, બીજું CPAP નામનું મશીન રાત્રે સૂતી વખતે પહેરવું અને ત્રીજું સ્નોરિંગ માટેની સર્જરી. આ 3 વસ્તુ કરવાથી બ્લડ પ્રેશરમાં કંટ્રોલ સારો મળી શકે છે અને હૃદયના એટેક સામે પણ બચી શકાય છે.